ભારતના કોઈ પણ ખૂણે જમવામાં કોઈ પણ સ્વરૂપે દહીંનો તો ઉપયોગ થાય જ, અને તેમાં પણ કાઠિયાવાડી હોય ને તેને તો 2 ટાઈમ જમવાનું દહીં છાશ વગર ગળે જ ના ઉતરે. પણ ઘરે દહીં જમાવવું અઘરું લાગે, કારણ કે દહીં જમાવવામાં ક્યારેક દૂધમાં દહીં છાશ ઓછા વધતા ઉમેરાઈ જાય, તો ક્યારેક વળી દહીંમાં પાણી અલગ થઈ જાય, અને શિયાળામાં તો ગમે તેટલું વ્યવસ્થિત દહીં જમાવો ને તો પણ જામે જ નહીં. ઉનાળામાં દહીં જામે તો વળી ખાટું પડી જાય. તો કિચન સિરીઝમાં આજે આપણે સાવ સરળ રીતે ઘરમાં જ દહીં બનાવશું. જો તમે આ રીતે પહેલી વખત પણ દહીં જમાવતા હશો ને તો પણ એકદમ બહાર જેવું ક્રીમી અને મલાઈદાર દહીં બનશે જ. તેની સાથે મારી કિચન ટૂરના વિડીયોમાં મેં જે કર્ડ મેકર બતાવ્યું હતું ને તે કર્ડ મેકરમાં આજે આપણે દહીં જમાવી અને જોશું આ દહીં કેવું જામે છે અને દહીં જમાવવા માટે કર્ડ મેકર શા માટે લેવું જોઈએ. તો શરૂઆત આપણે નોર્મલ રૂમ ટેમ્પરેચર પર પરફેક્ટ મલાઈદાર દહીં જમાવવાથી કરીએ. સૌ પ્રથમ ગેસની લો ફ્લેમ પર એક સોસપેનમાં અહીં મેં 1/2 લીટર અમૂલ ગોલ્ડ દૂધ લીધું છે. હવે દૂધને સતત ગરમ કરવાનું છે. મલાઈદાર દહીં જમાવવા માટે ફૂલ ફેટ દૂધ લેવું જોઈએ, પણ ઘણી વખત આપણે આખા દિવસના દૂધના વપરાશ પછી વધેલા અને મલાઈ ઉતારેલા દૂધનો દહીં જમાવવા માટે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો તે દૂધને ઉકાળી અને ઘાટું કર્યા પછી તેમાંથી પણ પરફેક્ટ રીતે દહીં બનાવી શકાય છે. ગેસ પર દૂધ ગરમ થવાને માત્ર અડધી મિનિટ થઈ છે. હાથ વડે ચેક કરતા આંગળીમાં બસ દૂધ સહેજ હુંફાળું જ ગરમ લાગવું જોઈએ તેવું દૂધ ગરમ થાય ને એટલે અહીં દૂધ જરા પણ વધારે ગરમ ના કરતા તરત જ ગેસ બંધ કરી દેવાનો છે. અહીં જો દૂધ જરા પણ વધારે ગરમ થયું હોય ને તો દૂધને સતત ઠંડુ થવા કરવા રાખી દેવાનું. અહીં દહીં જમાવવા માટે મેં આજે કાચનું ઢાંકણવાળું એક પોળું બાઉલ લીધું છે. નોર્મલી એવું કહેવાય છે કે સારું દહીં જમાવવા માટે દહીં માટીના વાસણમાં જ જમાવવું જોઈએ. એ વાત 100% સાચી તો છે જ, કારણ કે માટીના વાસણમાં દહીં જમાવવાથી માટીની ઠંડક દહીંમાં સરસ ભળે છે અને દહીં સરસ જામે છે અને ખાટું પણ નથી પડતું. પણ દરેક જગ્યાએ કંઈ માટીના વાસણ ના મળે, માટે દહીં જમાવવા માટે કાચ કે સ્ટીલના વાસણનો પણ ઉપયોગ કરી શકાય છે. પણ ફક્ત દહીં જમાવવામાં એલ્યુમિનિયમ કે તાંબાના વાસણનો ઉપયોગ નહીં કરવાનો, કારણ કે આ બંને મેટલ દહીં સાથે કેમિકલ રિએક્શન કરે છે. અહીં સતત ગરમ કરેલા દૂધને હવે આપણે કાચના બાઉલમાં ઉમેરવાનું છે. બધું દૂધ બાઉલમાં ઉમેરાઈ જાય ને એટલે આ દૂધમાં 1/2 ટીસ્પૂન મોળું કે મીડિયમ ખાટું દહીં ઉમેરી દેવાનું છે. જેને આપણે મેરવણ કહીએ છીએ ને એ દહીં ઉમેર્યા પછી જો આ દૂધમાં બ્લેન્ડર ફેરવવું હોય ને તો દૂધને બ્લેન્ડ કરી શકાય છે, અને બ્લેન્ડ ના કરવું હોય ને તો માત્ર ચમચા વડે આ રીતે હલાવતા જઈ દૂધ દહીં એકદમ સરસ મિક્સ કરી દેવાના. માત્ર 1 થી 2 મિનિટ આ રીતે ઉપરથી નીચે સુધી દૂધને હલાવતા દૂધમાં દહીં એકદમ સરસ મિક્સ થઈ જાય છે, અને મિક્સ કરતા દૂધમાં ઉપર થોડા ફીણા પણ વળ્યા છે. તો બસ હવે દૂધને મિક્સ કરવાનું બંધ કરશું. હવે બાઉલને ઢાંકણ ઢાંકી દઈ આ દહીં જમાવવા માટે 7 થી 8 કલાક માટે નોર્મલ રૂમ ટેમ્પરેચર પર રાખી દેવાનું છે. હવે આપણે કર્ડ મેકર કે યોગર્ટ મેકરમાં દહીં જમાવશું. આ કર્ડ મેકરની ખરીદી મેં ઓનલાઈન કરી છે અને તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી જ દીધી છે. કર્ડ મેકરમાં સૌથી ઉપર એક ઢાંકણ હોય છે, તે ઓપન કરતા અંદર એક વધુ ઢાંકણ હોય છે. આ ઢાંકણ કાઢતા અહીં સ્ટીલનું બાઉલ છે જેમાં આપણે દહીં જમાવવાનું હોય છે. આ સ્ટીલના બાઉલમાં 750 ગ્રામ દહીં જમાવી શકવાની કેપેસિટી હોય છે, એટલે કે 1/2 લીટર દૂધ આ બાઉલમાં સમાઈ જાય છે. અહીં દહીં બન્યા પછી આ સ્ટીલના બાઉલને વોશ કરી અને યુઝ કરી શકીએ છીએ. નીચેના પ્લાસ્ટિક પાર્ટમાં અંદર ઇલેક્ટ્રોનિક પાર્ટ હોય છે. આ ઇલેક્ટ્રોનિક પાર્ટના કારણે દહીં માટેનો સ્ટીલનો બાઉલ સહેજ ગરમ થાય છે, જેનાથી બેક્ટેરિયા કલ્ચર થવાની પ્રક્રિયા ઝડપી બને છે અને દહીં કોઈ પણ ઋતુમાં સરસ જામી જાય છે. આ પાર્ટ ક્યારેય પણ પાણીથી નહીં સાફ કરવાનું, પણ દહીં જમાવ્યા પછી ભીના કપડા વડે લૂછી લેવાનું હોય છે. હવે કર્ડ મેકરને ફરી ઢાંકણ ઢાંકી દઈશું. કર્ડ મેકર સાથે ઇલેક્ટ્રિક પિન હોય છે, જે ઇલેક્ટ્રિક સોકેટમાં એટેચ કરી ઇલેક્ટ્રિસિટીની મદદથી આપણે કર્ડ મેકર ચાલુ કરી શકીએ છીએ. અહીં આ કર્ડ મેકરમાં આજે આપણે દહીં બનાવવાનું છે, તો પહેલાં કર્ડ મેકરના બંને ઢાંકણ ખોલી લેવાના છે. ત્યાર પછી તેમાં સ્ટીલના બાઉલને બહાર કાઢી લઈશું. હવે આ બાઉલમાં અહીં 1/2 લીટર ફૂલ ફેટ દૂધ ઉમેરી દેવાનું છે. અહીં દૂધ હુંફાળું ગરમ કરવાની કોઈ જરૂર નથી રહેતી. દૂધ ફ્રીજમાં રાખેલું ઠંડુ હોય કે નોર્મલ રૂમ ટેમ્પરેચર પર હોય, ગમે તે ચાલે. આ બાઉલની કેપેસિટી 750 ml દૂધની છે. અહીં મેં 500 ml દૂધ ઉમેર્યું હોવાથી બાઉલ 3/4 સુધી ભરાયું છે. અહીં હવે આ દૂધમાં 1 ચમચી મોળું કે મીડિયમ ખાટું દહીં ઉમેરી દેવાનું છે. ત્યાર પછી ચમચી વડે બહુ વધારે મિક્સ ના કરતા સહેજ એવું દૂધ મિક્સ કરવાનું છે, જેથી દૂધમાં દહીં ભળી જાય. હવે દૂધ ભરેલા સ્ટીલના બાઉલને કર્ડ મેકરની પ્લાસ્ટિક ચેમ્બરમાં ગોઠવી દઈશું. ત્યાર પછી પહેલા ઢાંકણ વડે સ્ટીલનો બાઉલ ઢાંકશું. ત્યાર પછી બીજા ઢાંકણ વડે પ્લાસ્ટિક ચેમ્બર એટલે કે પૂરા કર્ડ મેકરને ઢાંકી દેવાનું છે.
હવે આપણે દહીં જમાવવા માટે કર્ડ મેકરની સ્વિચ ઓન કરશું અને આ રીતે દહીં જમાવવા કર્ડ મેકર 6 કલાક જેવી સ્વિચ ઓન રાખી અને ચાલુ રાખવાનું છે, જેથી તેમાં દહીં સરસ જામી જાય. હવે આ કર્ડ મેકર સાથે 2 કલાક પહેલા કાચના બાઉલમાં જમાવા રાખેલું દહીં પણ રાખી દઈશું, જેથી આપણે બંને દહીં કેવા જામે છે ને તે જોઈ શકીએ. અંદાજે 6 કલાક પછી હવે અહીં કર્ડ મેકરની સ્વિચ બંધ કરી છે. અહીં કર્ડ મેકરમાં દહીં બનાવવા રાખ્યાને 6 કલાક જેવો સમય થયો છે અને કાચના બાઉલમાં દહીં બનાવવા માટેને 8 કલાક જેવો સમય થઈ ગયો છે. બંને દહીં સરસ સેટ થઈ ગયા છે. તો પહેલા આપણે કાચના બાઉલ ખોલશું અને એકદમ મલાઈદાર, ક્રિસ્પી, એકદમ સરસ સોફ્ટ છતાં પીસ અલગ થાય તેવું દહીં 8 કલાકમાં સરસ જામી ગયું છે તે જોશું. અહીં તમે જોયું ને કે મેં કોઈ પણ પ્રકારની ટ્રીક કે ટિપ્સ નથી વાપરી, પણ એકદમ સરળ રીતે દહીં જમાવ્યું છે તો પણ એકદમ સરસ દહીં જામી ગયું છે. દૂધમાં થોડો પાણીનો ભાગ હોય છે, માટે તેમાં થોડું પાણી છૂટું પણ પડ્યું છે. આ દહીં સરસ સેટ થઈ ગયું છે, તો હવે તેમાં ઢાંકણ ઢાંકી દઈશું. હવે કર્ડ મેકરમાં દહીં કેવું જામ્યું છે ને તે જોઈએ. અહીં પહેલું ઢાંકણ ખોલી અને જોશું. બીજા ઢાંકણની અંદરની સાઈડ બેક્ટેરિયલ પ્રોસેસના કારણે પાણીના ડ્રોપ્સ બાજ્યા છે. હવે તે ઢાંકણ પણ કાઢી લઈશું. અહીં પણ દહીં એકદમ સરસ જામ્યું છે અને સ્ટીલનું વાસણ પણ સહેજ ગરમ થયું છે, પણ એટલું વધારે પણ નથી ગરમ થયું કે હાથથી અડકી ના શકાય. હવે આ દહીંને ચમચીમાં લઈ અને જોશું. અહીં દૂધમાંથી પાણીનો ભાગ સાવ અલગ થઈ ગયો છે અને ચમચામાં દહીં લેતા એકદમ મસ્ત પીસ થયો છે અને દહીંનું ઓરિજિનલ ટેક્સચર આવ્યું છે, જે તુરંત જ તૂટતું પણ નથી. એટલું સરસ દહીં જામ્યું છે. તમને થશે કે બંને દહીં સરસ જામ્યા છે તો સ્વાદમાં કેવા હશે? તો આજે અહીં આપણે કાચના બાઉલમાં દહીં જમાવ્યું છે ને તે સ્વાદે મોળું અને એકદમ ક્રીમી મસ્ત બન્યું છે. જ્યારે કર્ડ મેકરનું દહીં તમે ટેસ્ટ કરો ને એટલે બંને દહીંના ટેસ્ટમાં જે ચેન્જ લાગે ને તે ઓટોમેટિક ફીલ થાય છે. એટલે કે કર્ડ મેકરમાં બનેલા દહીંનો ટેસ્ટ કરીએ ને ત્યારે એવું તરત જ લાગે કે આ તો માઇલ્ડ ખટાશ સાથે દહીંનું ઓરિજિનલ ટેક્સચર અને ઓરિજિનલ સ્વાદ જે આપણે માર્કેટના રેડીમેડ દહીંમાં મળે ને તે જ. પણ એનો મતલબ એવો નથી કે દહીં વધુ સારું કર્ડ મેકરમાં જ બને. બંને દહીં એકદમ સરસ ટેક્સચર અને સ્વાદના બન્યા છે, પણ ઉનાળામાં તો દહીં ઘરે સેટ થઈ જાય છે. પણ ખરો પ્રોબ્લેમ તો શિયાળાની ઠંડીમાં કે ચોમાસામાં દહીં જમાવવા માટે આવે છે. ત્યારે આ કર્ડ મેકરથી ટેમ્પરેચર બેલેન્સ કરી ઇઝીલી માત્ર 6 કલાકમાં આપણે ઘરમાં જ દહીં સરસ જમાવી શકીએ છીએ. તો આજે મેં તમને સાચી માહિતી સાથે દહીં જમાવવાની બંને રીત બતાવી. તમને આ બંને રીતમાંથી કઈ વધારે પસંદ આવી તે જરૂરથી કહેજો. અને આવી જ ઉપયોગી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.